My life never makes me cry. My life is very beautiful because it is loyal, it is faithful to me. મારી જિંદગી મને એટલો બધો પ્રેમ કરે છે, મને વફાદાર છે, અને માટે મારી જિંદગી સુંદર છે. મારું પળે પળે દરેક ક્ષણે ધ્યાન રાખે છે. મારી ખુશીઓ, મારા સ્વપ્ન નંદવાય નહીં, તૂટે નહીં, એનું મારી જિંદગી ધ્યાન રાખે છે. કોઈ પણ દિશામાંથી ક્યારેય કોઈ દુઃખનું વાદળ આવીને વરસી ના જાય, એનું ધ્યાન મારી જિંદગી રાખે છે. કેટલી વફાદાર છે. હા, આ જિંદગીને પ્રેમ કરવાનું હું ચૂકી ગયો હોઉં. મારી વફાદારી કદાચ જિંદગી તરફ શંકાસ્પદ રહી હોય. હા, એવું બન્યું છે, બનતું રહે છે, પણ જિંદગીએ એ વસ્તુઓ ધ્યાનમાં જ ના લીધી. જિંદગીને એની કોઈ ફરિયાદ છે જ નહીં. જિંદગીનો વન સાઇડ લવ છે. એ મને પ્રેમ કરે, બસ. હું શું કરું છું એ મારી જિંદગી એની પરવા કરતી નથી. એટલે કેવી રીતે એ મને રડાઈ શકે? મારી જિંદગી બહુ ધ્યાન રાખે છે. મારી આંખમાં ક્યારેય આંસુ ના આવવા જોઈએ. મારા ચહેરા ઉપરનું એક સ્મિત ફેવિકોલથી ચોંટાડ્યું હોય ને એવું બની જાય. એનું ધ્યાન રાખે છે. જિંદગી તરફ કોઈ ફરિયાદ નથી. ફરિયાદ છે એવા લોકો તરફ કે જેને જિંદગી માન્યા હતા કે તમે છો તો મારી જિંદગી છે, અથવા મારી જિંદગી એટલે જ તમે, આવું જે લોકોને માન્યા હતા, એ લોકો જ રડાવે છે. એ લોકો જ રડાવે છે. એમની ટેવ છે કોઈને બહુ પ્રેમ ન કરવો, ઊંડાણથી ના કરવો. જેટલો ઊંડો પ્રેમ કરશો એટલા ઊંડા ઘા આ લોકો મારશે. મલમ લગાડનાર કોઈ નહીં હોય. પોતાના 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 જેના વગર શ્વાસ અટકી જાય, રોકાઈ જાય, એવા માણસો, જેના માટે આપણી આંખોમાં આંસુ સુકાયા નહીં, એટલું રડ્યા છીએ આપણે, તો કોઈ ઉપકાર નથી કરતા. આપણા માણસ છે અને એના માટે રડીએ તો ઉપકાર નથી. પણ એ લોકો એ જ તમને રડાવ્યા છે. જિંદગી એટલી ઘાતકી નથી જેટલા આપણા પોતાના માણસો ઘાતકી છે.